हेलो विद्यार्थी मित्रों, केम छो? मजा में छो ने? तो बंसीधर विद्यालय में आप सबनों हार्दिक स्वागत है। तो आज आपणो विषय है सामाजिक विज्ञान धोरण 9 अने पाठ 2 तेमां प्रथम विश्वयुद्ध अने रशियन क्रांति एम आपणे बीजा चेप्टर में आपणे आगळ जोईए। प्रथम विश्वयुद्ध विषे जोयुं, हवे एनी घटना, प्रथम विश्वयुद्धनी घटना। तो ध्यान दियो, प्रथम विश्वयुद्ध दरमियान मित्र राष्ट्रोने पक्षे 24 अने धरी राष्ट्रोने पक्षे 4 राष्ट्रोए युद्ध में भाग लीधो। तो जी मित्र राष्ट्र था एना पक्षे के 24 और धरी राष्ट्रों ने पक्षे के 4 राष्ट्र लीधो। जर्मनीए शुरुआत में यूरोप में नोंधपात्र विजयों मेळव्या। फ्रांसनी सेना ने तेने नष्ट करी नाखी, फ्रांसनी सेना थी एने हव नष्ट करी नाखी। तेने भयानक सबमरीन युद्ध करीने, केवु युद्ध कर्युं हतुं? सबमरीन, दरियानी अंदरथी युद्ध कर्युं, करीने मित्र राष्ट्रोना अनेक जहाजों डूबाड़ी दीधा। टैंको, झेरी गैस वगैरह द्वारा लाखों सैनिकों तथा नागरिकों की जानहानि थी। तो ध्यान दीजिए विद्यार्थी मित्रों के जो प्रथम विश्वयुद्ध एम के मृत्यु थी, के सैनिकों मृत्यु पम्या था। रशिया में क्रांति थी, रशिया में शू थी क्रांति? कई साल में 1917 में। तेथी रशिया युद्ध में खसी गयु। तो रशिया युद्ध में खसी गयु क्या कारण? रशिया में क्रांति थी 1917 में। जर्मनी आ समय खूब शक्तिशाली थू, तेने एक अमेरिकन सीस्टम स्टीमर ल्यूसिटानिया, तो नाम शू थू? ल्यूसिटानिया ने डूबाड़ी दीधी थी। तेम 147 अमेरिकन सैनिकों भोग बनया। तो शू कर? अमेरिका ने एक स्टीमर डूबी गई, नाम शूत? ल्यूसिटानिया। तो के सैनिकों था? 147 सैनिकों भोग बनया। परिणाम अमेरिका मित्र राष्ट्रना पक्षे युद्ध में जोड़ा। तो पहले अमेरिका युद्ध में हतु नहीं, पण एना जी सैनिकों मृत्यु पाम्या एना कारणे ए पण युद्ध में सामेल थयु। कई साल में? 1917। तेनी साथे पनामा, ग्रीस, क्यूबा, चीन अने सिया जेवा राष्ट्रों मित्र राष्ट्रना पक्षे जोड़ाया। तेनाथी मित्र राष्ट्रोनी ताकत में वधारो थयो। अमेरिकाना लश्कर साथे जर्मन सेना टकी सकी नहीं। समग्र युद्धनुं पासू बदलाई गयुं। बल्गेरिया सप्टेम्बर 1918, तुर्की तथा ऑस्ट्रिया मित्र राष्ट्रों ने शरणे आया, शरणे एटले शरणागति स्वीकारी। ऑक्टोबर 2018 में, क्यारे? ऑक्टोबर 2018। तो प्रथम विश्वयुद्ध की शुरुआत कई साल में थी? थी तो 1914 में, अने अंत क्यारे आव्यो? 1918 में। जर्मन सम्राट केसर राजसत्ता छोड़ी भागी गयो। तो जर्मनो जी सम्राट हतो एनुं नाम शुं हतुं? केसर। ए राजसत्ता छोड़ीने भागी गयो। जर्मन प्रजासत्ता के 11 नवेम्बर 1918 रोज मित्र राष्ट्रों ने शरणागति स्वीकारी, युद्ध विराम करार ऊपर हस्ताक्षर कर्या अने विश्वयुद्धनो अंत आव्यो। प्रथम विश्वयुद्धना परिणामों, तो जो प्रथम विश्वयुद्ध थयुं एनुं परिणाम केवा परिणाम हता अने तात्कालिक परिणामों? जानमालनी हानि, तो लगभग 6.5 करोड़ लोको ए युद्ध में भाग लीधो हतो, जे अंदाजे 1 करोड़ मृत्यु पाम्या। केटला लोको मृत्यु पाम्या? 1 करोड़। तो एक महामारी थी पण डेन्जर होय छे आ युद्ध, बराबर? 1 करोड़ लोको मृत्यु पाम्या, 2 करोड़ घवाया अने 70 लाख लोको कायम माटे अपंग बन्या। केवी मोटी जानहानि थई छे। युद्ध बाद रोगचाळो, भूखमरो, हत्याकांडने लीधे मरनाराओनी संख्या वधारे हती। युद्धमां कुल खर्चनो आंकड़ो तो घणो वधु हतो। सामाजिक परिवर्तन, विश्वना दरेक राष्ट्रोमां युद्ध दरमियान पुरुषों युद्ध मोर्चे होवाथी कौटुंबिक अने व्यावसायिक जवाबदारीओ स्त्रीओने माथे आवी पड़ी। तो जवाबदारी कोनी माथे आवी पड़ी? स्त्रीओ माथे, कारण कि पुरुषों लगभग मृत्यु पाम्या हता, युद्धमां सामेल हता, एटना कारणे। घरनी चार दीवालमांथी स्त्रीओए बहार आवी व्यावसायिक क्षेत्रे सफळतापूर्वक जवाबदारी संभाळी। तेनाथी तेमना पुरुष समोवडी एटले के पुरुषने समान होवाना आत्मविश्वासमां वधारो थयो। તેમનામાં સમાનતાની લાગણી જન્મી। કેવી સમાનતાની લાગણી? પરિણામે સ્ત્રી મતાધિકારની માંગ ઉઠી। યુદ્ધ દરમિયાન જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓનું ઉત્પાદન ઘટ્યું, તેથી અછત, બેકારી, ભૂખમરો, હડતાલો, તાળાબંધી વગેરે જેવી સમસ્યાઓ ઊભી થઈ। લોકો અપાર મુશ્કેલીઓ વેઠતા હતા। બાળકોની સ્થિતિ વધુ દયનીય હતી, બની હતી। વર્સેલ્સની સંધિ, બીજું શું હતું પરિણામ? તો વર્સેલ્સની સંધિ થઈ હતી। તો ધ્યાન દઈએ એમાં કઈ સાલમાં? જૂન 1919 વર્સેલ્સની સંધિ થઈ હતી। તો વર્સેલ્સની સંધિ શું હતી? તો સમજો, પ્રથમ વિશ્વયુદ્ધના અંતિમ ચરણમાં જર્મની દ્વારા મિત્ર રાષ્ટ્રોની બિનશરતી શરણાગતિનો સ્વીકાર થતાં યુદ્ધનો અંત આવ્યો।
ત્યારબાદ મિત્ર રાષ્ટ્રોએ રાજધાની પેરિસ ખાતે શાંતિ પ્રક્રિયા હાથ ધરી. તેમાં 58 કમિશનો રચાયા હતા. તો જો યુદ્ધ પૂરું થયું એટલે શાંતિ પ્રક્રિયા હાથ ધરી, બરાબર કે શાંતિ પ્રક્રિયા હાથ ધરી કઈ જગ્યાએ? તો કે પેરિસમાં. કઈ જગ્યાએ? પેરિસમાં શાંતિ પ્રક્રિયા હાથ ધરી. એમાં કેટલા રાષ્ટ્રો હતા, કેટલા કમિશનો? 58 જેટલા કમિશનો રચાયા હતા અને 145 જેટલી બેઠકો યોજવામાં આવી. 58 જેટલા કમિશન હતા અને 145 જેટલી બેઠક. પેરિસ શાંતિ સંમેલનમાં જર્મની સાથે જે સમજૂતી કરવામાં આવી તે વર્સેલ્સના સીસ મહેલ. તો પેરિસમાં એક સીસ મહેલ હતું. કોનું? વર્સેલ્સનું સીસ મહેલ હતું, એટલે કે મિરર પેલેસ, એટલે કે આખું કાચનું, એટલે કે આરિસાનું મહેલ માં કરવામાં આવી હોવાથી વર્સેલ સંધિ તરીકે ઓળખાય છે. તો વર્સેલ સંધિ શું કામ કહેવાય છે? કે વર્સેલ્સનું મહેલ હતું, એની અંદર આ સંધિ કરાઈ હતી. બરાબર, દેશો જે હારેલ દેશ અને જીતેલ દેશો જે કરાર થયા હતા, એટલે આ કરાર ક્યાં થયા? વર્સેલ્સનું જે મહેલ હતું એની અંદર, માટે એને વર્સેલ્સની સંધિ કહેવાય છે. વર્સેલ્સની સંધિ કઈ સાલમાં થઈ હતી? 1919માં. ક્યારે? તો કે પ્રથમ વિશ્વયુદ્ધ પૂર્ણ થયું ત્યારે. વર્સેલ્સની આ સંધિમાં 4 પ્રકારની જોગવાઈઓ હતી. કયા કયા? કેટલા પ્રકારની જોગવાઈ? 4 પ્રકાર. તો ધ્યાન દો, પ્રાદેશિક વ્યવસ્થા, લશ્કરોમાં ઘટાડો અને નિશસ્ત્રીકરણ. બરાબર કે સૈનિકો એમાં ઘટાડો કરો અને શસ્ત્રનું ઉત્પાદન બંધ કરવું. યુદ્ધમાં વળતરના હપ્તાની ગોઠવણી અને યુદ્ધદંડ અન્ય જોગવાઈઓ. આ સંધિમાં અમેરિકન પ્રમુખ વુલ્ડ્રો વિલ્સન, બ્રિટિશ વડાપ્રધાન. તો જો કોણ કોણ હતું? તો અમેરિકાના પ્રમુખ હતા વુલ્ડ્રો વિલ્સન, બ્રિટિશ વડાપ્રધાન હતા લોર્ડ જ્યોર્જ, અને ફ્રાન્સના વડા હતા ક્લેમોન્સે, અને ઇટાલીના ઓરલેન્ડોએ મહત્ત્વની કામગીરી કરી. તો આ બધા વડા વ્યક્તિઓ એમાં હતા. આ યુદ્ધમાં જર્મનને જવાબદાર ગણવામાં આવ્યું. પ્રથમ વિશ્વયુદ્ધનું જવાબદાર કોને ગણવામાં આવ્યું હતું? જર્મનને. જર્મની પર 6.5 અબજ પાઉન્ડ, કેટલો? 6.5 અબજ પાઉન્ડનો યુદ્ધદંડ લાદવામાં આવ્યો. તો આ જે દેશ હતો એને દંડ આપવામાં આવ્યો. તેના રૂહર પ્રાંત જેવા પ્રદેશો ફ્રાન્સને આપવા પડ્યા. બરાબર, એના રૂહર જેવા પ્રાંત જે પ્રદેશ હતા ઓલો એ કોને આપ્યા? ફ્રાન્સને આપવા પડ્યા. તેની રહાઈ નદી આંતરરાષ્ટ્રીય જળમાર્ગ માટે ખુલ્લી મૂકવામાં આવી. એની નદી હતી તે આખા વિશ્વ માટે, એટલે આખા વિશ્વ માટે ખુલ્લી મૂકવામાં આવી. ફ્રાન્સની સરહદે આવેલા રહાઈન લેન્ડ પ્રદેશમાં કિલ્લેબંધી કરવાની મનાઈ ફરવામાં આવી. તેમજ ખનિજ સમૃદ્ધ પ્રદેશ 15 વર્ષ માટે ફ્રાન્સને આપવામાં આવ્યો. એનો જે એક પ્રદેશ હતો એમાં ઘણું બધું ખનિજનું ઉત્પાદન થતું, તે 15 વર્ષ માટે કોને આપ્યો? ફ્રાન્સને. તેના મોટાભાગના સંસ્થાનો પડાવી લેવામાં આવ્યા. પડાવી એટલે કે ઝડપી લેવામાં આવ્યા, હડપી લીધા, પોતાને હસ્તક કરી લીધા. આલ્સેસ અને લોરેન્સ પ્રાંત ફ્રાન્સને પરત કરવામાં આવ્યા. તો આ બે દેશ હતા આલ્સેસ અને લોરેન્સ, એ ફ્રાન્સને પાછા પરત કરી દેવામાં આવ્યા. આ ઉપરાંત દર વર્ષે મોટી માત્રામાં તેણે કોલસો અને લોખંડ ફ્રાન્સ અને મિત્ર રાષ્ટ્રોને યુદ્ધ વળતર તરીકે આપવાના હતા. આ તમામ શરતો ઉપર જર્મની પાસે બંદૂકની અણીએ બળજબરીથી સહી કરાવવામાં આવી. તેનાથી જર્મન પ્રજામાં હતાશા અને નિરાશા જન્મી. પરિણામે જર્મનીનું અર્થતંત્ર છિન્નભિન્ન થઈ ગયું. દુર્ગામી પરિણામ. યુદ્ધમાં પરાજિત રાષ્ટ્રો સાથે સંધિ કરવામાં આવી, તેમાં વેરની ભાવના હતી. તેનાથી જગતમાં શાંતિ સ્થપાઈ નહીં. સામ્યવાદી રશિયાને રાષ્ટ્રસંઘમાં સ્થાન ન આપ્યું. બરાબર કે રશિયા છે એને રાષ્ટ્રસંઘમાં સ્થાન ન આપ્યું. અમેરિકા રાષ્ટ્રસંઘમાં જોડાયું નહીં. તેથી દ્વિતીય વિશ્વયુદ્ધનું કારણ પ્રથમ વિશ્વયુદ્ધની શાંતિ પ્રક્રિયામાં સર્જન પામ્યું તેમ કહી શકાય. બરાબર કે પ્રથમ વિશ્વયુદ્ધનું પૂર્ણ થયું અને જે શાંતિ પ્રક્રિયા થઈ એમાં જ બીજું વિશ્વયુદ્ધ હતું એની શરૂઆત થઈ ગઈ હતી, એના બીજ રોપાઈ ગયા હતા, કારણ કે એવી સંધિ કરવામાં આવી હતી. તો આગળ જોઈએ આપણે રશિયાની બોલ્શેવિક ક્રાંતિ. તો રશિયાની બોલ્શેવિક ક્રાંતિ ક્યાં થઈ હતી? તો રશિયામાં 1917માં. ઈસવીસન 1917માં રશિયામાં ક્રાંતિ થઈ. તે વિશ્વના ઇતિહાસની એક અગત્યની ઘટના ગણાય છે. રાજકીય પરિબળોમાં રશિયાની પ્રજા ઝારશાહીના દમન નીચે કચડાતી હતી. તો રશિયાની પ્રજા કોની નીચે હતી? ઝારશાહી. બરાબર, ઝાર રાજા હતા એના એ દમન બહુ કરતા, એટલે કે બહુ અન્યાય કરતા ત્યાંની પબ્લિક ઉપર. રશિયામાં વંશ પરંપરાગત આવનાર બધા જ ઝાર રાજાઓ આપખુદ અને નિરંકુશ શાસન ભોગવતા હતા. ઝારના શાસનમાં પ્રજાને કોઈ અધિકાર ન હતા. બરાબર કે ઝાર જે રાજા હતા એના શાસન હતું ત્યારે કોઈ રાજાની પ્રજાથી એને કોઈ અધિકાર જ નહોતા. પ્રજા ઉપર આ રાજાઓની આપખુદ શાહી એટલી બધી કઠોળ હતી
કે જો કોઈ વ્યક્તિ અધિકારની માંગણી કરે તો તેની ઉપર અત્યાચાર, દમન અને જુલ્મ ગુજારવામાં આવતો. કોઈ અધિકાર માંગી શકતું નહીં, જેમ કે આપણો દેશનો દરેક નાગરિક અધિકાર માંગી શકે, સુપ્રીમ કોર્ટમાં જઈ શકે, બરાબર, કે કોર્ટમાં જઈ શકે અને પોતાનો અધિકાર માંગી શકે, કોઈ એના ઉપર ગુનો દાખલ થઈ શકે નહીં. અથવા તો સાયબિરિયાની હાડ થીજવી દે તેવી કાતિલ ઠંડીમાં મોકલવાની સજા કરવામાં આવતી. અથવા કેવું કે સાયબિરિયા જે દેશ છે ખૂબ જ ઠંડો પ્રદેશ છે, એ ઠંડા પ્રદેશમાં મોકલવામાં આવતા એવી સજા કરવામાં આવતી. આ અનિયંત્રિત અને અત્યાચારી રાજાશાહી પ્રજા માટે દુઃખદ ગરીબાઈ અને યાતનાઓનું કારણ બની ગઈ. રશિયાના ખેડૂતો, ખેતદાસો, મજૂરો પુષ્કળ કામ કરવા છતાં પણ તેમને પૂરતું વળતર મળતું ન હતું. તેમની સ્થિતિ કંગાળ બની ગઈ. તેની સ્થિતિ કેવી થઈ ગઈ? સાવ કંગાળ. ફાધર ગોપન નામના પાદરીના નેતૃત્વ નીચે એક વિશાળ સરઘસ આકારે લોકો ઝાડના નિવાસસ્થાન વિન્ટર પેલેસે ગયા. ક્યારે? તો કે 22 જાન્યુઆરી 1905 રવિવાર હતો ત્યારે. આ તમામ લોકો નિઃશસ્ત્ર હતા, એટલે કે એની પાસે કોઈ શસ્ત્ર હતું નહીં, ખુલ્લા હાથે ગયા હતા. કેટલાકના હાથમાં ઝાડની છબી અને તેમાં રશિયાનો ગોરો નાનો પ્રભુ, શું લઈ કર્યું? રશિયાનો ગોરો નાનો પ્રભુ ઘણું જીવો તેવા સૂત્ર લખેલા હતા. આ નિર્દોષ લોકો પર ઝારના લશ્કર દ્વારા અંધાધૂંધી ગોળીબાર, બરોબર, મનફાવે એમ ગોળીબાર કરવામાં આવ્યો. તેમાં હજારો નિર્દોષ લોકો મૃત્યુ પામ્યા. અને જ્યાં ઝારનો મહેલ હતો તે સેન્ટ પીટર્સબર્ગનો બરફ લોહીથી લાલ થઈ ગયો. ત્યાંનો જે મહેલની આસપાસ જે બરફ હતો એ લોહીથી કેવો થઈ ગયો? લાલ થઈ ગયો. આ દિવસને ઇતિહાસમાં લોહિયાળ રવિવાર તરીકે ઓળખવામાં આવે છે. તો આટલા બધા લોકો મૃત્યુ પામ્યા, બરાબર, એ રવિવારને કયો રવિવાર કહેવાય છે? લોહિયાળ રવિવાર તરીકે ઓળખવામાં આવે છે. આ અરસામાં રશિયા જાપાન યુદ્ધ 1904-1905 રશિયાને, નાનકડા રાષ્ટ્ર જાપાને વિશાળકા યુરોપીય રાષ્ટ્ર રશિયાને આપેલી હારથી ઝારશાહીની નબળાઈઓ છતી થતાં રશિયાની મોટાભાગની પ્રજા ઉશ્કેરાઈ. રશિયન પ્રજાનો રોષ પારખી તેને શાંત કરવા વર્ષોથી નહીં બોલાવેલી ડુમા, એટલે કે ધારાસભા, જેમ કે ડુમા એટલે શું? ધારાસભા. જેમ કે આપણા ભારતમાં આપણી ધારાસભા કઈ છે? સંસદ. કઈ છે? સંસદ. એવી જ રીતે રશિયામાં શું હતું? ડુમા. એની જે સંસદ છે એને શું કહેવાય છે? ડુમા કહેવામાં આવે છે. બોલાવવાની જાહેરાત કરી. સમયાંતરે 4 ડુમા બોલાવવામાં આવી, પરંતુ તે પ્રજાને સંતોષ પમાડે તેવા પગલાં ભરે તે પહેલાં બરખાસ્ત કરવામાં આવી. 8 માર્ચ 1917 દિવસે પેટ્રોગાર્ડના કચડાયેલા કામદારોએ હડતાલ પાડી. ત્યારે આ પ્રજાને દબાવી દેવા માટે જ્યારે લશ્કર મોકલ્યું, પરંતુ લશ્કર ગોળીબાર કરવાની ના પાડી. પરિણામે ક્રાંતિનો આરંભ થયો. તો લશ્કરે ના પાડી દીધી ગોળીબાર કરવાની. ઝારશાહીના પતન બાદ કેરેનસિકના નેતૃત્વ મેન્શેવિક પક્ષ, એટલે કે લઘુમતીના હાથમાં સત્તા આવી. ઝારશાહીનું પતન થતાં એકમાત્ર લેનિન સિવાય રશિયાના તમામ લોકો ખુશ હતા. પરંતુ લેનિન કાર્લ માર્કસની વિચારસરણી પ્રમાણે શ્રમજીવોના વર્ચસ્વમાં માનતો હતો, જ્યારે મેન્શેવિક પક્ષમાં મધ્યમ વર્ગના લોકો વર્ચસ્વ ધરાવતા હતા. પરિણામે તેને બોલ્શેવિકોને મેન્શેવિકોના વિરુદ્ધ ઉશ્કેરી નવેમ્બર 1917 આખરી ક્રાંતિ કરી, સત્તા હસ્તગત કરી, જે સમાજવાદી બોલ્શેવિક ક્રાંતિ તરીકે ઓળખાઈ. આમ ઝારશાહીનો 300 વર્ષ જૂનો તખ્તો, એટલે કે એની સત્તા હવે ઉખડી ગયો. 300 વર્ષના ઇતિહાસમાં રશિયામાં પ્રથમ વખત ઝાર વિનાનું બન્યું. વિશ્વશાંતિ માટેના પ્રયાસો. તો જો આ વિશ્વયુદ્ધ થયું તેના માટે વિશ્વશાંતિ માટે પ્રયાસ કરી રાખ્યા, હવે આવું કોઈ યુદ્ધ થાય નહીં, તો એના માટે કયો પ્રયાસ? તો કે રાષ્ટ્રસંઘ. આખા વિશ્વના જેટલા દેશ છે બધા હળી મળીને, જેટલા અમુક સમાવેશ થયો એ હળી મળીને એક રાષ્ટ્રસંઘ. વિશ્વ યુદ્ધની ભયાનકતાએ વિશ્વના દેશોને વિશ્વશાંતિની અનિવાર્યતા સમજાવી અને તે માટે આંતરરાષ્ટ્રીય સંગઠનની આવશ્યકતા સમજાતા વિશ્વશાંતિની દિશામાં સત્વરે અને સક્રિયપણે વિચારવાની ફરજ પડી. અમેરિકાના રાષ્ટ્રપતિ વુડ્રો વિલ્સને રાષ્ટ્રસંઘની સ્થાપનામાં વિશેષ યોગદાન આપ્યું. તો રાષ્ટ્રસંઘની સ્થાપનામાં કોનું મહત્વ હતું? કોણે મહત્વનો ફાળો આપ્યો? તો અમેરિકાના રાષ્ટ્રપતિ વુડ્રો વિલ્સન. ખાસ યાદ રાખજો, કોના નેતૃત્વ હેઠળ રાષ્ટ્રસંઘની સ્થાપના થઈ? કે વુડ્રો વિલ્સન.
વુલ્ડ્રો વિલ્સનના 14 મુદ્દાઓને આગળ ધરીને પેરિસ શાંતિ પ્રક્રિયામાં 10 જાન્યુઆરી 1920, ક્યારે? તો કે 10 જાન્યુઆરી 1920, ખાસ સાલ તમારે યાદ રાખવાની, 1920ના દિવસે રાષ્ટ્રસંઘની રચના કરવામાં આવી. તો રાષ્ટ્રસંઘ જે છે એની રચના ક્યારે થઈ? વૈશ્વિક સંસ્થા જે છે રાષ્ટ્રસંઘ, એની રચના થઈ 1920માં. તો એના ઉદ્દેશો શું હતા? રાષ્ટ્રસંઘના ઉદ્દેશો: આંતરરાષ્ટ્રીય શાંતિ અને સલામતીની જાળવણી, દરેક રાષ્ટ્રે અન્ય રાષ્ટ્રોની અખંડિતતા જાળવવી, યુદ્ધ નિયમ યુદ્ધ નીતિનો ત્યાગ કરવો, આંતરરાષ્ટ્રીય સંબંધો વિકસાવવા, આંતરરાષ્ટ્રીય ઝઘડાઓનો શાંતિમય રીતે અને મધ્યસ્થી દ્વારા ઉકેલ લાવવો. જો કોઈ રાષ્ટ્ર રાષ્ટ્રસંઘ કે મધ્યસ્થીની અવગણના કરે તો બળવા ફોર્સ રાષ્ટ્ર જાહેર કરવું. વિશ્વ શાંતિની સ્થાપના કરવા માટે સ્થપાયેલા રાષ્ટ્રસંઘ મહાસત્તાઓની સામ્રાજ્યવાદી નીતિને અંકુશમાં રાખી શક્યું નહીં અને 1939માં બીજા વિશ્વયુદ્ધની શરૂઆત થઈ. તો બીજું વિશ્વયુદ્ધ અમુક એવા કારણ હતા જેના કારણે બીજું વિશ્વયુદ્ધની પણ શરૂઆત થઈ. તો હવેના ચેપ્ટરમાં આપણે આગળ શીખશી. તો આપણું ચેપ્ટર અહીંયા પૂર્ણ થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ જે ચેપ્ટરના જેટલા વિડીયો છે પાછા ફરીથી એકવાર જોઈને આખું ચેપ્ટર તમારે સમજી લેવાનું છે. અને વિદ્યાર્થી મિત્રો, એક ખાસ યાદ રાખો કે જો તમે આ વિડીયો સરખું વ્યવસ્થિત જોઈ લીધો હોય એટલે તમારું કોમેન્ટમાં તમારું નામ લખો, બરાબર? આ ચેનલમાં જ તમારું આ વિડીયોની નીચે કોમેન્ટ બોક્સમાં તમારું નામ લખો એટલે મને ખબર પડે કેટલા વિદ્યાર્થીઓ વિડીયો જોઈ છે, બરાબર? થેન્ક યુ.